હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ સ્ટાઇલથી મેથિયા ગુંદાના અથાણાની રેસીપી. આ અથાણું આપણે આજે એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી બનાવીશું. તેમાં ગુંદાની સાથે કેરી અને મસાલાનું પરફેક્ટ માપ લઈને બનાવીશું. અને અથાણાને આખું વર્ષ સ્ટોર કરવાની બધી જ ટિપ્સ સાથે ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા મેથિયા ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ મીડિયમ સાઇઝના, એટલે કે ના વધારે કણે ચડેલા કે ના વધારે કૂણા, બસ આવા મીડિયમ ગુંદા લેવાના છે. અને ખાસ તાજા અને એકદમ લીલા ગુંદા હોય તેવા ગુંદાની પસંદગી કરવાની. આવા ફ્રેશ ગુંદા લેવાના. હવે ગુંદાના ઠળિયા અને તેમાં રહેલી ચીકાશને કાઢીશું. તો ગુંદાને દસ્તાથી આ રીતના પ્રેસ કરીશું એટલે ગુંદું સહેલાઈથી અડધા ભાગમાં તૂટી ગયું છે. હવે ગુંદાના ઠળિયા અને ચીકાશને કાઢવા માટે મેં અહીંયા કટોરીમાં મીઠું લીધું છે. હવે ચપ્પાને મીઠાવાળું કરીને ગુંદામાંથી ઠળિયાને કાઢી લેશું. તો ચપ્પામાં મીઠું લગાવવાથી ગુંદાનો ચીકાશવાળો ઠળિયો એકદમ સહેલી રીતથી નીકળી ગયો છે. તો આ રીતના બધા ગુંદામાંથી ગુંદાના ઠળિયા અને તેમાં રહેલી ચીકાશને કાઢી લઈશું. તો બધા ગુંદામાંથી ઠળિયા સારી રીતના કાઢી લીધા છે. હવે આંગળી ઉપર મીઠું લગાવીને ગુંદામાં રહેલી ચીકાશને પણ એકદમ સારી રીતના કાઢી લઈશું. ગુંદાનું અથાણું બનાવવામાં ગુંદાની ચીકાશ કાઢવી ખૂબ જ જરૂરી છે, એટલે અથાણું ખાતી વખતે ચીકાશ જરા પણ ખાવામાં ના આવે. તો આ જ રીતના બધા જ ગુંદામાંથી ચીકાશનો ભાગ કાઢી લઈશું. તો બધા જ ગુંદામાંથી ઠળિયા અને ચીકાશનો ભાગ સરસ રીતના કાઢી લીધો છે. હવે ગુંદાના અથાણામાં ઉમેરવાનો મસાલો ફટાફટ તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા અડધો કપ મેથીના કોરિયાને મિક્સરમાં અધકચરા ક્રશ કરીને લીધા છે. તો તેને એક બાઉલમાં લઈશું. સાથે 1/4 કપ રાઈના કોરિયા લીધા છે. તેને પણ મિક્સર જારમાં અધકચરા ક્રશ કરી લીધા છે. તેને પણ મેથીના કોરિયા સાથે એક બાઉલમાં લઈશું. સાથે 1 ટેબલસ્પૂન વરિયાળીને પણ મેં મિક્સરમાં અધકચરી ક્રશ કરી લીધી છે. તેને પણ કોરિયાની સાથે લઈશું. 2 ચમચી જેટલા અધકચરા વાટેલા મરી લઈશું અને 1 ચમચી જેટલી હિંગ લઈશું. હવે 2 મોટી ચમચી તેલને ગરમ કરીને થોડું ઠંડુ કરી લીધું છે. તો તેને હિંગ ઉપર નાખીને તેને તરત જ બીજી પ્લેટથી ઢાંકી દઈશું 2 મિનિટ, એટલે હિંગની સુગંધ સરસ રીતના મસાલામાં બેસી જાય. 2 મિનિટ બાદ ઉપરની પ્લેટને લઈ લેશું અને તેમાં અડધી ચમચી હળદર પાવડરને મસાલામાં ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે 3 ચમચી મીઠું ઉમેરીશું. મીઠાને મેં પહેલા 5 થી 6 સેકન્ડ શેકીને રાખ્યું હતું, એટલે તેમાં રહેલ મૂળિયાનો ભાગ દૂર થઈ જાય. અથાણામાં મીઠું હંમેશા વધારે હોય છે, તો જ અથાણું સારું રહે છે. મીઠું અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરે છે. હવે તેમાં 4 મોટી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં 2 ચમચી કાશ્મીરી અને 2 ચમચી રેશમ પટ્ટો એમ 4 ચમચી મરચું પાવડર ઉમેર્યું છે. હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો એકદમ કલરફુલ આપણો મસાલો બન્યો છે. બજાર કરતાં એકદમ ચોખ્ખો, સસ્તો અને સારો અથાણાનો મસાલો તૈયાર છે. તો છે ને બાકી બનાવવો એકદમ સહેલો.
તો આપણે 500 ગ્રામ ગુંદાની સામે 250 ગ્રામ કેરી લીધી છે. તમે ગમે તે કેરીનો ઉપયોગ કરી શકો છો અને 250 ગ્રામ મસાલો લીધો છે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો બજારમાં તૈયાર પણ મસાલો મળે છે. અને સાથે 250 ગ્રામ સિંગ તેલ લીધું છે. સિંગ તેલની જગ્યાએ તમે સરસવના તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો છે ને બાકી અથાણાનું પરફેક્ટ માપ 500 ગ્રામ ગુંદાની સામે 250 ગ્રામ કેરી, 250 ગ્રામ અથાણાનો મસાલો અને 250 ગ્રામ તેલ. એટલે કે તમે જેટલા પ્રમાણમાં ગુંદા લીધા હોય તેનાથી અડધી વસ્તુ બાકીની લેવાની. હવે કેરીની છાલને ઉતારી લેશું. પછી તેને છીણવા માટે મેં જાડા છીણવાળી ખમણી લીધી છે. જો તમારે જાડું છીણ ના કરવું હોય તો મીડિયમ છીણ પણ કરી શકો છો. હવે કેરીને છીણી લઈશું. તો છીણેલી કેરીમાં અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી મીઠું ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે કેરીને ઢાંકીને 10 મિનિટ રહેવા દઈએ, એટલે કેરીમાં રહેલું બધું જ પાણી છૂટી જાય. તો 10 મિનિટ થઈ ગઈ છે, તો કેરીને જોઈ લઈએ. તો કેરીના છીણને 2 હાથથી આ રીતના પ્રેસ કરીશું, એટલે કેરીમાં રહેલું બધું જ પાણી સારી રીતના નીકળી જશે. આ સ્ટેપ ખૂબ જ અગત્યનો છે. બરાબર પ્રેસ કરીને પાણી બધું જ નિતારી લેવું. જો પાણીનો ભાગ થોડોક રહી જશે તો અથાણું લાંબા સમયે ખરાબ થઈ જશે. તો આ રીતના બધી જ કેરીમાંથી પાણીને કાઢી લઈશું. હવે પાણી કાઢેલી કેરીને એક મોટા વાસણમાં લઈશું. સાથે તેમાં આપણે તૈયાર કરેલો અથાણાનો મસાલો પણ લઈશું. હવે બંને સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તૈયાર કરેલા અથાણાના મસાલાને આ રીતના ગુંદામાં ભરી દેશું. મસાલો ગુંદામાં દબાવીને જ ભરવાનો છે, એટલે મસાલાનો સ્વાદ ગુંદામાં સરસ આવે. તો આ રીતના બધા જ ગુંદામાં મસાલો ભરી દેશું. તો બધા જ ગુંદા મસાલો ભરીને તૈયાર કરી લીધા છે. ગુંદાને ભરી લીધા પછી ગુંદાનો મસાલો વધ્યો છે, તેને ગુંદામાં ઉમેરી દઈશું. પછી હળવે હળવે દબાવી દઈશું, એટલે મસાલાની સુગંધ ગુંદામાં સરસ રીતના બેસી જાય. હવે ગુંદાને 7 થી 8 કલાક ઢાંકીને રાખી દઈશું, એટલે મસાલો સરસ રીતના ગુંદામાં ભળી જાય. 7 થી 8 કલાક થઈ ગઈ છે, તો અથાણાને જોઈ લઈએ. તો મસાલો ગુંદામાં સરસ રીતના ભળી ગયો છે, તો તેને કાચની બરણીમાં ભરી દઈશું. કાચની બરણીને મેં ધોઈને કોટનના કપડાથી કોરી કરીને તેને તડકે તપાવી લીધી છે. તો આ રીતના ગુંદાને ભરતા જઈશું અને દબાવતા જઈશું, એટલે બરણીમાં હવાનો ભાગ ના રહે. બધું જ અથાણું ભરાઈ જાય પછી આ રીતે હાથથી દબાવી દેવું. હવે તેલને મેં ગરમ કરીને ઠંડુ કરી લીધું છે, તો ઠંડા તેલને ગુંદાની બરણીમાં નાખીશું. અથાણામાં તેલને હંમેશા ગરમ કરીને પછી ઠંડુ કરીને જ નાખવું. જો ગરમ તેલ નાખીશું તો અથાણામાં રહેલા મરચા પાવડરનો કલર કાળો પડી જશે. તો તમે જોઈ શકો છો તેલ બરણીમાં નીચે સુધી જાય છે. વચ્ચે ચમચીથી દબાવતા જઈશું અને તેલ નાખતા જઈશું, જેથી કરીને તેલ અથાણામાં સારી રીતના મિક્સ થઈ જાય. આ સ્ટેપ ખૂબ જ અગત્યનો છે. જો તેલ અથાણામાં સારી રીતના મિક્સ નહીં થાય તો અથાણું લાંબા સમય સુધી સારું નહીં રહે. તો આ રીતના અથાણાને તેલમાં ડૂબડૂબા રાખી દઈશું. તો અથાણામાં આ રીતના ઉપરથી બરણીમાં તેલ નાખવું ખૂબ જ જરૂરી છે. તેલને લીધે અથાણામાં ક્યારેય ફૂગ નહીં ચડે. હવે ઢાંકણ ઢાંકી દઈશું.
તો તૈયાર છે આપણું ટ્રેડિશનલ સ્ટાઇલ અને પરફેક્ટ માપ સાથે મેથિયા ગુંદાનું અથાણું. આ અથાણું 5 દિવસ પછી ખાવા માટે તૈયાર થઈ જશે. તો છે ને બાકી બનાવવું ખૂબ જ સહેલું. તો અત્યારે માર્કેટમાં ખૂબ ગુંદા જોવા મળે છે, તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.